વેલકમ ટુ જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓનું મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. તો ધોરણ 10 મેથ્સ પૃષ્ઠફળ અને ઘનફળ. તો મિત્રો આજે આપણે ધોરણ 10 નું પૃષ્ઠફળ અને ઘનફળનું સ્વાધ્યાય 13.1 નો સમ્સ કરીએ. તો છે બે ઘન પૈકી પ્રત્યેક ઘનફળ 64, બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ 64 તેવા બે ઘનને જોડતા લંબઘનનું પૃષ્ઠફળ શોધો. બરાબર છે. જેમ કે આ છે એક ઘન, આ ઘન છે. ઘન એટલે સમઘન. સમઘન એટલે એની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ કેવી સરખી. આ લંબાઈ, આ ઊંચાઈ અને એની આ પહોળાઈ સરખી. બરાબર છે. આ રીતે જો આ ઊંચાઈ, આ કોણ લંબાઈ અને આ કોણ પહોળાઈ. ઊંચાઈ, લંબાઈ અને પહોળાઈ કેવી સરખી. બરાબર. તો આ જે છે તે ઘનનું ઘનફળ કેટલું છે? 64 સેમી ઘન. તે બીજાનું બી કેટલું? 64. એટલે બેને જોડતા, એ બંનેને જોડતા લંબઘનનું પૃષ્ઠફળ શોધો. એટલે આનું ઘનફળ 64, આનું ઘનફળ 64. એકનું ઘનફળ 64 છે. ઘનફળ એટલે અંદર સમાયેલી જગ્યા, અંદર. આ કહેવાય પૃષ્ઠફળ. આ સપાટી શું કહેવાય? આ પૃષ્ઠફળ, આ પૃષ્ઠફળ, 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 પૃષ્ઠફળ. એટલે 1 ચોરસ, 2 ચોરસ, 3 ચોરસ, 4 ચોરસ, 5 ચોરસ ને 6 ચોરસ. 6 સપાટી ચોરસ. 6 સપાટી કેવી? સ્ક્વેર, ચોરસ. અને એ ચોરસ 6 સપાટીને કહેવાય આ સમઘનનું કુલ પૃષ્ઠફળ. અને ઘનફળ અંદર સમાયેલી જગ્યા, હવાને કહેવાય ઘનફળ. હવાને કહેવાય શું? ઘનફળ. બરાબર છે. એ અંદરનું ઘનફળ કેટલું છે? 64 સેમી ઘન. તો પહેલા મિત્રો એના ઘનફળ પરથી એની બાજુ શોધી કાઢીએ. દાખલા તરીકે આ એક સમઘન છે. બરાબર છે. આ સમઘન છે. આ સમઘન છે. આ રીતે જોઈએ આપણે. બરાબર છે. તો આ માનો કે એની લંબાઈ, ચાલો આ એની કઈ લંબાઈ, આ માનો એની કઈ ઊંચાઈ. બરાબર. અને આ કઈ? આ સાઈડની પહોળાઈ. એટલે આને કહેવાય શું? પહોળાઈ. બરાબર છે. જો આમ આમ આમ, આ ઊંચાઈ, આ શું? આ ઊંચાઈ, આ શું? લંબાઈ. અને આ શું? પહોળાઈ. લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ કેવી છે? સરખી છે. બરાબર છે. લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ કેવી સરખી. એટલે કે આ પણ h, આ પણ આ l અને h. એટલે કે b અને h કેવા? સરખા. બરાબર છે. એટલે એની લંબાઈ કેટલી? ધારો કે x. પહોળાઈ બી કેટલી? ધારો કે x. અને ઊંચાઈ બી કેટલી? x. સરખી છે. આની બી x, આની બી x, આની પણ x. ત્રણે તો x ધારી લઈએ. બરાબર છે. એટલે કે આ ઊંચાઈ, લંબાઈ અને પહોળાઈ આ સમઘનનું ઘનફળ. હવે સમઘનનું ઘનફળ સૂત્ર શું? l ગુણ્યા b ગુણ્યા h. l ગુણ્યા b ગુણ્યા h. ચાલો l b h મતલબ કે l b h સરખા છે. અથવા એમ બી લખાય કે l ગુણ્યા l. બરાબર. અથવા l નો ઘન. અથવા શું લખાય? સમઘનનું ઘનફળ શું? l નો ઘન. લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ સરખી એટલે l નો ઘન. ચાલો સમઘનનું ઘનફળ કેટલું છે? 64. અને એને દાખલો શું છે? x નો ઘન. એટલે x બરાબર કેટલો આવ્યો? 4. x બરાબર કેટલો આવ્યો? 4. એનો મતલબ આ સમઘનનું ઘનફળ 64 છે અને દરેક બાજુ કેટલી છે? 4 સેન્ટીમીટર છે. દરેક બાજુ કેટલી છે? 4 સેન્ટીમીટર. હવે મિત્રો આ સમઘન લંબઘનના જે સૂત્ર છે એ મેં YouTube પર જે મેં વિડીયો લેક્ચર બનાવ્યા છે એ બધા વિદ્યાર્થીઓ સૂત્ર મારા વિડીયો લેક્ચરની અંદર તમારે જોઈ લેવાના. બરાબર. ચાલો હવે આ સમઘન એટલે કે પહેલા સમઘનનું ઘનફળ 64 છે. આ સમઘનનું ઘનફળ એટલે અંદર સમાયેલી જગ્યાનું ઘનફળ 64 છે. એના પરથી દરેક બાજુની લંબાઈ કેટલી આવી? 4. એનો મતલબ આ બી 4, આ પણ 4, આ પણ 4, આ પણ 4. લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ કેટલી? 4. એનો મતલબ કે આપણે l નો ઘન કરીએ. 4 નો ઘન 64 થઈ ગયો. 4 નો ઘન 64 થઈ ગયો. હવે એમ કહે છે કે લંબાઈ, આને લખીએ આપણે મિત્રો, લંબાઈ બરાબર x, પહોળાઈ બરાબર 2x અને ઊંચાઈ બરાબર 2x. હવે એની સાથે બીજો આપણે સમઘન જોડવાનો છે. આ રીતે એના જેટલો જ બીજો સમઘન જોડતા, આ રીતે બીજો સમઘન જોડતા. બરાબર છે. ચાલો હવે એમ કહે છે કે સમઘન જોડતા તેનું પૃષ્ઠફળ શોધો. બરાબર. એનું પૃષ્ઠફળ
એટલે કે આ સમઘનની બાજુમાં બીજો સમઘન જોડીએ, બરાબર છે, તો એનું કુલ પૃષ્ઠફળ, એટલે કુલ પૃષ્ઠફળ એટલે સપાટી, આ સપાટી, આ સપાટી, આ સપાટી, આ સપાટી, આ સપાટી ને આ સપાટી. તો સમઘનનું કુલ પૃષ્ઠફળ સૂત્ર શું? અહીંયા લખવાનું કે સમઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર 2 કૌંસમાં લંબાઈ પહોળાઈ, પહોળાઈ ઊંચાઈ, ઊંચાઈ લંબાઈ. હવે આ બની ગયો લંબઘન, કેમ કે આ સમઘન વટા સમઘન એટલે આ બની ગયો શું? લંબઘન. કેમ લંબઘન બની ગયો? કેમ કે હવે એની આ લંબાઈ વધી ગઈ, લંબાઈ 4 ને 4 કેટલી થઈ ગઈ? 8, ઊંચાઈ 4 અને પહોળાઈ કેટલી? 4. એટલે હવે આ બની ગયો શું? અહીંયા લંબઘન, બરાબર છે. આ શું? લંબઘન. ચાલો, લંબઘનની લંબાઈ કેટલી? લંબાઈ કેટલી? હવે આ લંબાઈ વાત કરી ને, આ લંબાઈ, આ શું? લંબાઈ એલ હતી ને, એટલે બીજી લંબાઈ એલ થઈ ગઈ. જો આ પણ એલ જ થઈ ગઈ, લંબાઈ એલ, બરાબર છે. એટલે લંબઘનમાં શું થશે? લંબઘનની અંદર હવે બે સમઘનને જોડતા, એક સમઘન વત્તા બીજો સમઘન, બે સમઘનને જોડતા જોજો એની ઊંચાઈ સેમ જ રહી, પહોળાઈ બી સેમ જ રહી, પણ લંબાઈ કેટલી થઈ ગઈ? ડબલ થઈ ગઈ. એટલે લંબાઈ કેટલી હતી? x હતી, તો x ની જગ્યાએ કેટલો થઈ ગયો? 2x થઈ ગયો, બરાબર છે. ચાલો, પછી ઊંચાઈ કેટલી? x, ઊંચાઈ કેટલી? x અને પહોળાઈ કેટલી? x, બરાબર છે. એટલે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ડબલ થઈ ગઈ. એટલે કે એક સમઘન જોઈન્ટ કરતા આની લંબાઈ બી x, પહોળાઈ બી x અને ઊંચાઈ બી x, એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એટલે l નો ઘન અને એનું ઘનફળ આપેલું છે કોણ? 64. એટલે x બરાબર કેટલું આવ્યું? 4. એટલે ઘનફળ અંદર સમયની જગ્યા, પણ તો ક્ષેત્રફળ હોય, એટલે આની સાથે બીજા સમઘનને જોઈન્ટ કરીએ, બરાબર છે. તો મિત્રો આ સમઘન જોઈન્ટ કરીએ તો ટોટલ જોજો, આ શું હતી? લંબાઈ. એ લંબાઈ સાથે બીજી લંબાઈ, એટલે કે લંબાઈ x હતી અને આ x, એટલે ટોટલ x વત્તા x કેટલી થઈ ગઈ? 2x થઈ ગઈ. લંબાઈ કેટલી થઈ ગઈ? 2x થઈ ગઈ. ચલો, હવે ઊંચાઈ કેટલી થઈ ગઈ? ઊંચાઈ તો એટલી જ છે. જો આની ઊંચાઈ અને ઊંચાઈ સેમ જ રહી, આની ઊંચાઈ કેવી રહી? સેમ જ રહી. આની ઊંચાઈ અને ઊંચાઈ કેવી રહી? સેમ જ રહી. કેટલી? 2x, બરાબર. પરંતુ અને પહોળાઈ બી કેટલી રહી? સેમ જ રહી. પહોળાઈ પણ કેટલી રહી? સેમ જ રહી, x. એટલે કે ઊંચાઈ અને પહોળાઈ સેમ. આ સમઘન દેખાય તમને? આ રીતે બે સમઘનને જોઈન્ટ કરતા બનતો લંબઘન દેખાય. એની લંબાઈ ડબલ થઈ ગઈ, પહોળાઈ સેમ જ અને ઊંચાઈ કેટલી સેમ. આપણે ધારી લીધી પેલામાં શું હતી? લંબાઈ બી x, પહોળાઈ બી x, ઊંચાઈ બી x. હવે બીજો સમઘન જોડતા લંબાઈ કેટલી થઈ ગઈ? 2x થઈ ગઈ, ઊંચાઈ કેટલી થઈ ગઈ? x અને પહોળાઈ કેટલી થઈ ગઈ? x. હવે આની કુલ કેટલી સપાટી? 6 સપાટી. આ એક લંબચોરસ, આ એક, આ સપાટી એક, આ જો 1 2 આગળ પાછળ 2, આ સાઈડ 2 ને 2 4 અને ઉપર નીચે કેટલી? 2. એટલે ટોટલ સપાટી કેટલી થઈ ગઈ? 6. એટલે લંબઘનની કુલ સપાટીનું ક્ષેત્રફળ. હવે સપાટીનું ક્ષેત્રફળ એટલે ક્ષેત્રફળ એટલે ફક્ત બહારની સપાટી, અંદરની સમાયેલી જગ્યા તો ઘનફળ પરથી આપણે બાજુ શોધી કાઢી. કેટલી આવી? 4. હવે એની કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધવા માટે શું કરવાનું મિત્રો? આપણે હવે એની સમઘનની લંબઘન, હવે શું થઈ ગયું? લંબઘન, લંબઘનનું કુલ પૃષ્ઠફળ. એટલે હવે આ લંબાઈ વત્તા લંબાઈ કેટલી થઈ ગઈ? 2l. એટલે આ થઈ ગઈ કેટલી થઈ? 2l થઈ ગઈ. અને આ તો ફક્ત કોણ? h જ, અને આ કોણ? પહોળાઈ. એટલે 2l એટલે કે l બરાબર કોણ? x છે, એટલે 2l એટલે લંબાઈ કેટલી? 2x, પહોળાઈ કેટલી? x અને ઊંચાઈ કેટલી? x, બરાબર. હવે આ એક લંબઘન નહીં બીજો લંબઘન જોડતા બનતા લંબઘનની કુલ સપાટીનું ક્ષેત્રફળ એટલે એને કહેવાય કુલ પૃષ્ઠફળ. 2lb + 2h + h. ચાલો હવે મૂકીએ 2. ચાલો, l કેટલા? x ગુણ્યા b કેટલા? સોરી, l કેટલા? 2x આવે. હું જ્યાં સૂત્ર ફરી પાછું વ્યવસ્થિત સારા અક્ષર લખું છું મિત્રો, તો આપણે તમને પરફેક્ટ ખબર પડે, બરાબર છે. ચાલો, કૌંસમાં 2lb + 2, 2 કોમન કાઢી લઈએ આપણે, 2 કોમન કાઢી ઈઝી રહેશે. 2 કૌંસમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ વત્તા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ વત્તા ઊંચાઈ ગુણ્યા લંબાઈ, લંબઘન કુલ પૃષ્ઠફળ. ચાલો હવે 2. ચાલો, લંબાઈ કેટલી? લંબઘન છે એટલે લંબઘન છે, આ 2 જોડતા લંબાઈ કેટલી? 2x ગુણ્યા પહોળાઈ કેટલી? x. લંબાઈ 2x, પહોળાઈ x. ચાલો, પહોળાઈ કેટલી?
x, પહોળાઈ x, ઊંચાઈ કેટલી x, ચાલો સરસ, ઊંચાઈ કેટલી x, વેરી ગુડ, ચાલો લંબાઈ કેટલી 2x, લંબાઈ કેટલી 2x, રેડી. એનો મતલબ કે આ સપાટી, એક સપાટી, બે સપાટી, ત્રણ સપાટી, ચાર સપાટી, આગળની 5 અને પાછળની 6, એમ 6 સપાટીનું કુલ ક્ષેત્રફળ છે 2 કૌંસમાં લંબાઈ પહોળાઈ વત્તા પહોળાઈ ઊંચાઈ વત્તા ઊંચાઈ લંબાઈ. એ મેં વિડીયો લેક્ચરમાં સરસ મજાનું સૂત્ર આખા સમજાવેલા છે, બરાબર છે. ચાલો 2 લંબાઈ કેટલી 2x, પહોળાઈ કેટલી x, લંબાઈ 2x, પહોળાઈ x, પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, x ગુણ્યા x, ઊંચાઈ ગુણ્યા લંબાઈ, x ગુણ્યા x, ઊંચાઈ ગુણ્યા લંબાઈ, ઊંચાઈ x ગુણ્યા 2x, x ગુણ્યા 2x, બરાબર. ચાલો હવે આપણે અહીંયા ગણીએ 2 એટલે 2x નો વર્ગ, x ગુણ્યા x કેટલો x નો વર્ગ અને 2x નો વર્ગ છે ને, x 2x નો વર્ગ. ચાલો એટલે 2 કૌંસમાં 2 ને 3 ને 2 5x નો વર્ગ એટલે 5 દુ 10x નો વર્ગ એટલે કુલ ક્ષેત્રફળ કેટલું આવ્યું 10x નો વર્ગ. હવે x કેટલા છે 4, કુલ ઘનફળ કેટલું છે આનું 64, એક સમઘનનું કુલ ઘનફળ કેટલું છે 64 અને સમઘનના ઘનફળનું સૂત્ર શું લંબાઈનો ઘન એટલે સમઘનનું ઘનફળ 64, લંબાઈ કેટલી x જ છે એટલે x બરાબર કેટલો આવ્યો 4 એટલે અહીંયા x બરાબર 4 મૂકીએ એટલે કે 100 કૌંસમાં 4 નો વર્ગ, 100 કૌંસમાં શું 4 નો વર્ગ એટલે આ 10 કૌંસમાં 4 નો વર્ગ કેટલો 16 એટલે કેટલો થયો 160, બરાબર છે. 5 દુ 10, 10x નો વર્ગ 10x બરાબર 4 એટલે 4 નો વર્ગ 16, 16 દાન 160. આટલા કુલ પૃષ્ઠફળ એટલે શું આવે સેન્ટીમીટર છે એટલે સેમી સ્ક્વેર, ક્ષેત્રફળ શું આવે સેમી સ્ક્વેર. તો મિત્રો આ રીતે એક સમઘનનું હવે એમ કહે કે એક સમઘનનું કુલ પૃષ્ઠફળ શોધો તો શું 6l નો વર્ગ. એક સમઘનનું અહીંયા લંબઘન છે, લંબઘનનું શોધે તો શું 2 કૌંસમાં લંબાઈ પહોળાઈ ઊંચાઈ વત્તા ઊંચાઈ લંબાઈ, બે સમઘનને જોડતા લંબઘન બને. પણ એમ કે ફક્ત એક જ સમઘનનું કુલ પૃષ્ઠફળ શોધો તો શું એક સમઘનમાં કેટલી સપાટી આવે 6 સપાટી આવે. આ સપાટી કઈ ચોરસ, આ કઈ ચોરસ, આ કઈ ચોરસ, આ કઈ ચોરસ, ચોરસ અને ચોરસ. ચોરસનું સૂત્ર શું l નો વર્ગ, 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 l નો વર્ગ એટલે સમઘનનું કુલ પૃષ્ઠફળ કેટલો 6l નો વર્ગ એટલે 6x નો વર્ગ એટલે x નો વર્ગ કેટલો 4, 4 નો વર્ગ 16, 16 છંગ 96 એટલે આનું કુલ પૃષ્ઠફળ કેટલું આવે 96, બરાબર છે. આનું કુલ પૃષ્ઠફળ કેટલું આવે 96, બરાબર છે. એટલે કે l નો વર્ગ, l નો વર્ગ, l નો વર્ગ, l નો વર્ગ, l નો વર્ગ એટલે 6l નો વર્ગ એટલે l બરાબર કેટલા મૂકવાના 4, l કેટલા મૂકવાના 4 એટલે 6l નો વર્ગ એટલી સમઘનનું કુલ પૃષ્ઠફળ આવે. અને લંબઘન હોય તો બીજો લંબઘન જોડવાનો એટલે ખાલી લંબાઈ ડબલ થઈ જાય બસ. પહોળાઈ ને ઊંચાઈ કેટલી સરખી, લંબાઈ ડબલ અને એ લંબાઈ અહીંયા ડબલ, ખાલી લંબાઈ ડબલ અને આ લંબાઈ ડબલ, બાકી જો ઊંચાઈ બધી x જે x અને x ની કિંમત મૂકો દાખલો પૂરો થઈ ગયો. તો આશા રાખું ચોક્કસ તમને આવડી ગયું હશે. થેન્ક યુ વેરી મચ.